હવે આપણે ત્રીજો પ્રકાર જોઈએ, સાર્વનામિક વિશેષણ. સાર્વનામિક વિશેષણ એટલે નામની, મૂળ નામની જગ્યાએ વપરાતો શબ્દ કે સંજ્ઞા, તેને સાર્વનામિક વિશેષણ કહેવાય. દાખલા તરીકે મારું, તારું, તેનું, તેમનું. મારું તો હું મારું નામ નથી બોલતી, તારું તો સામેની વ્યક્તિનું નામ બોલ્યા વગર એની જગ્યાએ બોલી દેવાય તાર. તેનું એટલે ત્રીજી વ્યક્તિ, તેમનું. તો આવા જે શબ્દો છે, મારું, તારું, તેનું, તેમનું, તો એ એ સંજ્ઞાને સાર્વનામિક વિશેષણ કહેવામાં આવે છે. સર્વનામની વાત કરતી વખતે આ વિશેષણને વિગતે સમજીશું. એટલે સર્વનામ એટલે આગળ આપણે સર્વનામ ભણવાના છે. સર્વનામ કોને કહેવાય? તો નામની જગ્યાએ વપરાતો શબ્દ, તેને સર્વનામ કહેવાય છે. અહીંયા પણ આપણે જોઈએ તો નામ નથી બોલ અહીંયા બોલાયું, બરાબર. પણ નામની જગ્યાએ આપણે શબ્દ વાપરીએ છીએ, મારું, તારું, તેનું, તેમનું. એ તેનું, તેમનું, મારું, અહીંયા જે વ્યક્તિના, પદાર્થના કે કોઈના નામનો ઉલ્લેખ નથી, પણ નામની જગ્યાએ જે શબ્દો વપરાયા છે એ શબ્દને સર્વનામ કહેવામાં આવે છે. તો એ સર્વનામિક વિશેષણ અહીંયા એને કહેવામાં આવે છે. આગળ છે વિકારી વિશેષણ. વિકારી, વિદ્યાર્થી મિત્રો, આપણે સંજ્ઞામાં ભણી ગયા કે વિકારી સંજ્ઞા કોને કહેવાય અને અવિકારી સંજ્ઞા કોને કહેવાય, તેમ અહીંયા વિશેષણમાં પણ વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ આવે છે. તો આપણે જોઈએ વિકારી વિશેષણ. સંજ્ઞાના લિંગ વચન અનુસાર જે વિશેષણનું રૂપ બદલાય કે વિકારી વિશેષણ, તે વિકારી વિશેષણ કહેવાય છે. સંજ્ઞાના લિંગ વચન અનુસાર જે વિશેષણનું રૂપ બદલાય, દાખલા તરીકે ઉઘાડી થાળી, થાળી સ્ત્રીલિંગ છે. ઉઘાડો ખોરાક, ખોરાક પુલ્લિંગ છે. ઉઘાડું બારણું, બારણું નપુંસકલિંગ છે. ઉઘાડા બારણા, નપુંસકલિંગ બહુવચન છે. તો નાનું, મોટું, ખુલ્લું, સારું, આખું, અડધું, સાજું, માંદું, આ બધા શબ્દો વિકારી છે. અહીંયા માંદું શબ્દ આવ્યો તો આપણે માંદો પણ કહી શકીએ, માંદી પણ કહી શકીએ, માંદું પણ કહી શકીએ. એટલે મૂળ શબ્દ માંદું, એનો એ શબ્દનો ફેરફાર આપણે કરી શકીએ, એને એના રૂપને આપણે બદલી શકીએ, એટલે એ વિકારી કહેવાય. સાજું, સાજો, સાજી. અડધું, અડધી, અડધો. આખું, આખી, આખો. સારો, સારી, સારો. તો આવી રીતે મૂળ રૂપને આપણે બદલી શકીએ ત્યારે એને વિકારી વિશેષણ કહેવામાં આવે છે. અવિકારી વિશેષણ, સંજ્ઞાના લિંગ કે વચન અનુસાર, વચન કોઈ પણ હોય પરંતુ તે અનુસાર જે વિશેષણનું રૂપ બદલાય, યથાવત રહે, એ રૂપ ન બદલાય, અહીંયા આપ્યું છે રૂપ ન બદલાય, એ રૂપને આપણે બદલી શકતા નથી. એ રૂપ સ્ત્રીલિંગ, પુલ્લિંગ કે નપુંસકલિંગમાં એના મૂળ રૂપને આપણે બદલી શકતા નથી. એકવચન કે બહુવચન અનુસાર પણ એને આપણે બદલી શકતા નથી, ત્યારે તેને અવિકારી વિશેષણ કહેવાય છે. દાખલા તરીકે ચાલાક ચોર, ચોર પુલ્લિંગ છે. ચાલાક શિયાળ, શિયાળ નપુંસકલિંગ છે. લુચ્ચું શિયાળ કહે ને, તો શિયાળ શબ્દ નપુંસકલિંગ છે. ચાલાક વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓ બહુવચન છે, પુલ્લિંગ છે. પણ જે ચાલાક શબ્દ છે, આ ચાલાક શબ્દ જે છે એના રૂપને આપણે બદલી શક્યા નથી. તો ચાલાકના રૂપને ન બદલી શક્યા માટે ચાલાક એ અવિકારી વિશેષણ કહેવાય છે. તો હું માનું છું, વિદ્યાર્થી મિત્રો, તમને આ વિશેષણમાં સમજણ પડી જ હશે. તમે
628 पेज पर तमे आ कोष्टक आप्यु छे ए कोष्टक मां पण समझण आपी छे। मूळ बे प्रकार छे, अर्थगत प्रकार अने रचनागत प्रकार। अर्थगत प्रकार कया छे तो गुणवाचक, संख्यावाचक, सार्वनामिक अने संबंधवाचक। अने रचनागत ते छे विकारी अने अविकारी। अहीं गुणवाचक विशेषण ना कार्य ने उदाहरण आप्या छे, एवी रीते बीजा पण संख्यावाचक विशेषण ए पण आपणे आगळ जोई ज गया छे। आ तमारे टूंकमां समजवुं होय तो तमे फक्त आटला कोष्टकनो अभ्यास करशो तो पण तमने विशेषणनो ख्याल आवी जशे। एनी साथे साथे बीजा पण विशेषणना केटलाक उदाहरणो आपेला छे, ए उदाहरणो पण तमे वाँचजो अने समजजो, એટલે તમને વધારે ખ્યાલ આવશે। હવે પછી અહીંયા આપણા આ વિશેષણના પ્રકારો પણ પૂર્ણ થાય છે, અને હવે પછીના સેશનમાં આપણે સર્વનામ ભણીશું। અહીંયા આપણા આ વિશેષણનો અભ્યાસ પૂર્ણ થાય જેવું માનું છું, વિદ્યાર્થી મિત્રો તમને સમજણ પડશે જ।